2 ઓક્ટોબરે રાત સુધી મોડી રાત સુધી જે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠામાં વિસ્તારમાં જોવા મળશે. ગુજરાત અને તેને અડીને આવેલા અરબી સમુદ્ર પર એક ઊંડા મિશ્રણ દબાણવાળું ક્ષેત્ર સક્રિય થયું છે. આ સાથે જ બંગાળની ખાડીમાં પણ એક નવી વરસાદી સિસ્ટમ આકાર લઈ રહી છે, જેની સંયુક્ત અસર હેઠળ આગામી દિવસોમાં ગુજરાત સહિત દેશના મોટા ભાગના રાજ્યોમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન અને બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની તૈયારીમાં ગુજરાત સહિત દેશમાં ઠેર ઠેર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા વરસાદની આગાહી? રાજ્યમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ ભારેથી ભારે વરસાદની આગાહી. જામનગર, અમરેલી, કચ્છમાં ભારે વરસાદની આગાહી. ઉત્તર દક્ષિણ દરિયામાં ફિશરમેન વોર્નિંગ લગાવવામાં આવ્યું છે અને દક્ષિણ દરિયામાં 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હાલમાં વેલમાર્ક લો પ્રેશર અને સાયક્લોન સર્ક્યુલેશનના કારણે વરસાદી માહોલ છે. 2 ઓક્ટોબરે દરિયામાં જતા ડિપ્રેશન બનશે. કુલ 3 સિસ્ટમ બનવાના કારણે ભારેથી ભારે વરસાદની આગાહી છે. 2 ઓક્ટોબર 2025 ના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની શક્યતા છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમના કારણે રાજ્યમાં વાતાવરણમાં મોટા પાયે ભેજ પ્રવેશી રહ્યો છે, જેના પગલે આગામી 48 કલાક ખાસ કરીને દક્ષિણ ગુજરાતના રાતના જિલ્લાઓ જેવા કે વલસાડ, નવસારી, સુરત, ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ 40 થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. રાજકોટ, અમદાવાદ, વડોદરા સહિત મધ્યમ અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ બેવડી સિસ્ટમની અસર માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી, દેશના અન્ય રાજ્યોમાં પણ તેની અસર જોવા મળશે. વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી આવી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે, તો 3 દિવસ થંડરસ્ટોર્મ વોર્નિંગ સાથે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. ત્રીજા દિવસે 2 અને 3 ઓક્ટોબરે ભારેથી ભારે વરસાદની આગાહી કરી. પાછોતરા વરસાદના કારણે ખેડૂતોને પાકનું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને કપાસ, મગફળી અને ડાંગરના પાક માટે આ વરસાદ ચિંતાજનક બની શકે છે. સરકારી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત કરવામાં આવ્યા છે અને માછીમારોને આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. નાગરિકોને પણ નદી, નાળા અને સર્જરિત મકાનોથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે.